રામ રામ, તમારા બધાનું સ્વાગત છે અમારા ચેનલના એક નવા વિલોગમાં. તો જોઈ લ્યો, અહીં હીર ઊભી ને હમણાં વરસાદ હતો ને એના હિસાબે હીર ભરાઈ રહી છે. કેમ કે લોટતી હોય ને કિલો ફૂકાય નહીં, એટલે હીરને હાવજ બે ભરાઈ રહ્યા. તો પેલા હીરને નવરાવે નાખીએ ને પછી હાવજને નવરાવે નાખીએ.
ધારો કે એને નવરાવી દીધી, બહુ તો ચોખ્ખી ન થઈ પણ પહેલાં કરતાં તો સરખી બરાબર જ થઈ ગઈ. હાવજને નવરાવી દીધો, એ તો હરખો થઈ ગયો બરાબર. તો તમને આજનો વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જણાવજો. લાઈક કરજો, શેર કરજો, તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.